હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરીરને તાકાત આપે તેવી એકદમ ટેસ્ટી અને સોફ્ટ સિંગ અને તલની સુખડીની રેસીપી। તો જો તમે એક સરખી ઘઉંની સુખડી ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ રીતે સિંગ અને તલની સુખડી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને સાથે સાથે શરીરને તાકાત પણ આપશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન તમારામાં આવશે। તો હવે સૌથી પહેલાં તો સિંગ અને તલની સુખડી બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈશું। તો અહીંયા મેં અડધો કપ અને વજનમાં 75 ગ્રામ જેટલા સફેદ તલ લઈ લીધા છે અને સાથે જ મેં જેટલા સફેદ તલ લીધા છે એટલા જ પ્રમાણમાં એટલે કે અડધો કપ જેટલા કાચા સિંગદાણા લઈ લીધા છે। તો અહીંયા સિંગ અને તલ બંને ભેગું થઈને મેં ટોટલી 1 કપ જેટલું લીધું છે। તો 1 કપ સિંગ અને તલની સામે મેં 1 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। તો જેટલા પ્રમાણમાં તમે તલ અને સિંગનું માપ લો સામે એટલા જ પ્રમાણમાં તમારે ગોળ લેવાનો છે અને અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લીધું છે। તો સિંગ અને તલમાં ઓલરેડી તેલનું પ્રમાણ હોય જ છે, પણ આપણી સુખડીને વધારે સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે। તો સુખડી બનાવતી વખતે આ રીતે 3 ચમચી જેટલું ઘી લેવાથી આપણી સુખડી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે। તો હવે આપણે સુખડી બનાવવા માટે ગેસ ઉપર પેન રાખીશું અને તેમાં આપણે જે અડધો કપ તલ લીધા હતા તે ઉમેરી દઈશું અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા તલને હલકા શેકી લઈશું। તો તલને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ વધારે પડતી હાઈ નથી રાખવાની। તો આ જ રીતે કન્ટિન્યુઅસ તેને હલાવતા જઈશું અને જ્યાં સુધી આપણા તલ એકદમ સરસ રીતે ફૂટવા ના લાગે ત્યાં સુધી તેને શેકી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા તલ એકદમ સરસ રીતે ફૂટવા લાગ્યા છે। તો આ જ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તલને હલકા ઠંડા થવા દઈશું। તલ હલકા ઠંડા થઈ જાય એટલે મિક્સર જાર લઈશું અને બધા તલને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું। તો અહીંયા આપણે તલનો ફાઇન પાવડર નથી કરવાનો, આપણે પલ્સ કરતા જઈશું અને બધા જ તલને અધકચરા ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે તલને અધકચરા ક્રશ કરી લીધા છે। તો આ જ રીતના તમારે તલને ક્રશ કરવાના છે। તો હવે આપણા બધા જ તલના પાવડરને મિક્સિંગ બાઉલમાં નીકાળી લઈશું અને હવે ફરીથી ગેસ ઉપર આપણે પેન રાખીશું અને તેમાં આપણે જે અડધો કપ કાચા સિંગદાણા લીધા હતા તે ઉમેરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સિંગદાણાને પણ આપણે હલકા શેકી લઈશું। તો બધા જ સિંગદાણાના ફોતરા અલગ ના થવા લાગે ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા સિંગદાણાનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ આસાનીથી આ રીતે ફોતરા અલગ થાય છે। તો હવે બધા જ સિંગદાણા હલકા ઠંડા થાય એટલે આપણે આ જ રીતે તેના ફોતરા અલગ કરી લઈશું અને હવે તેના ફોતરા અલગ કરી લીધા પછી આપણે ફરીથી એ જ મિક્સર જારમાં સિંગને ઉમેરી દઈશું અને હવે સિંગદાણાનો પણ આપણે જે રીતે તલનો અધકચરો પાવડર કરેલો હતો એ જ રીતે સિંગદાણાનો પણ પાવડર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા સિંગદાણાને પણ આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે। તો સિંગ અને તલ બંનેને આપણે આ જ રીતે અધકચરા ક્રશ કરવાના છે। તો હવે સિંગના ક્રશ કરેલા પાવડરને પણ આપણે તલ સાથે મિક્સ કરી દઈશું અને હવે બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો મિક્સ થઈ જાય એટલે ફરીથી ગેસ ઉપર જાડા તળિયાવાળી પેન રાખીશું અને તેમાં 3 ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું। ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે તેમાં 1 કપ ગોળ ઉમેરી દઈશું। તો ગોળને મેં આ રીતે ઝીણો સમારી લીધો છે એટલે તેને મેલ્ટ થવામાં વધારે સમય ના લાગે। તો ગોળને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી આપણો બધો જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈશું અને ગોળને મિક્સ કરતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે
તો આ સુખડીનો પાયો તમારે વધારે પડતી લો કે પછી વધારે પડતી હાઈ ગેસની ફ્લેમ પર નથી કરવાનો, નહીં તો સુખડી ખાવામાં ચવડ થઈ જશે. તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો આ રીતે ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય અને એકદમ સરસ રીતે ફૂલવા લાગે એટલે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું એટલે આપણી સુખડી તેનાથી પચવામાં હળવી રહેશે. અને સાથે જ અડધી ટીસ્પૂન જેટલો એલાયચી પાવડર ઉમેરીશું તો તેનાથી બહુ સારો એવો ફ્લેવર આવશે. અને હવે આપણે જે સિંગ અને તલનું મિક્સર તૈયાર કરેલું તે ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈને થોડોક ફૂલવા લાગે એટલે તરત જ તમારે આ રીતે ગેસની આંચ બંધ કરી લેવાની છે અને ત્યાર પછી જ બધી વસ્તુ નાખીને તેને મિક્સ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને સુખડી માટેનું આપણું મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે સુખડીને પાથરવા માટે આપણે એક સ્ટીલની પ્લેટમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું અને એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો ઘી કરતાં આપણે આ રીતે તેલથી ગ્રીસ કરીશું એટલે સુખડી એકદમ આસાનીથી પ્લેટમાંથી નીકળી આવશે. અને હવે આપણે જે સુખડીનું મિક્સર બનાવેલું તે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ચમચાથી આખી જ પ્લેટમાં આપણા મિક્સરને ફેલાવી દઈશું. તો હવે આ રીતે સુખડીને આખી પ્લેટમાં ફેલાવી દીધા પછી આપણે તેને 15 મિનિટ માટે હલકી ઠંડી થવા માટે રાખીશું. તરત જ આપણે તેમાં કાપા નથી કરવાના. તો અહીંયા 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણી સુખડીમાં કટ લગાવી દઈશું. તો આ રીતે કાપા કરી લીધા પછી આપણે સુખડીને તરત સર્વ નથી કરવાની. આપણે 2 કલાક માટે સુખડીને ઠંડી થવા માટે રાખીશું એટલે આપણી સુખડી ખાવામાં ચવડ નહીં લાગે. તો 2 કલાક માટે આપણે રેસ્ટ આપી દઈશું અને ત્યાર પછી તેને સર્વ કરીશું. તો 2 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણી સુખડી અલગ થઈ આવે છે. તો તમે ક્યારે આ રીતે સિંગ અને તલની સુખડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી બનશે અને એકદમ સોફ્ટ લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.